नमस्कार, हूँ रिंकू ठाकुर। बुलेटिन की शुरुआत करिए हेडलाइंस से। रस्ता रिसर्फेसिंग मामले हाईकोर्ट ने टकोर, मार्ग की ऊंचाई वधवाथी थाय छे अकस्मात। बिटकॉइन में रोकाण करना 1,00,000 लोगों ने आईटी की नोटिस, आईटी रिटर्न में विदेशी करंसी में रोकाण द्वारा थती छुपावी आवक। भूकंपना कारण लोगों में भयनो माहौल, 3 दिवस में 100 भूकंपना आंचका। सस्ती लोन माटे जोवी पड़शे राह, मोंઘવારીનો અનુમાન વધારીને 5.1% કરવામાં આવ્યું। समाचार जुए तो अमदावाद में बिस्मार रस्ताओ मामले कोर्पोरेशने हाईकोर्ट में पोतानो रिपोर्ट दाखल कर्यो छे। आ रिपोर्ट बाद गुजरात हाईकोर्टे रिसर्फेसिंग की कामगिरी बाद तेनी पासे थी जग्या गणी नीची जता अकस्मात थतो होवाने लईने म्युनिसिपल कोर्पोरेशन ने जाटकणी काढी छे। अमदावाद में बिस्मार रस्ताओ मामले कोर्पोरेशन ने हाईकोर्ट में पोतानो रिपोर्ट दाखल कर्यो हतो। आ रिपोर्ट बाद गुजरात हाईकोर्टे रिसर्फेसिंग की कामगिरी बाद तेनी पासेनी जग्या घणी नीची जता अकस्मात थयो होवाने लईने म्युनिसिपल कोर्पोरेशन नी झाटकणी काढी छे अने आ मामले झड़पथी कार्यवाही करवा टकोर करी छे। हाईकोर्टे टकोर करी छे के रिसर्फेसिंग बाद रस्ताओनी ऊंचाई वधे छे अने रिसर्फेसिंग न करेली जग्या घणी नीची रही जती होय छे, जेथी टू व्हीलर चालकोने अकस्मातनो भोग बनवू पड़े छे। गुजरात हाईकोर्टे आ मामले प्रहलादनगर थी 100 फूट रोड अने माणिक रोड अने नवरंगपुरा थी मीठाखड़ी रस्ताओनो दाखलो पण कोर्पोरेशने आप्यो हतो। खराब रस्ता मामले कोर्पोरेशने जणाव्यु हतु के बिस्मार रस्ताओ मामले थर्ड पार्टी पासे तपास करावा माटे महानगरपालिकाए टेन्डर प्रक्रिया शुरू करी छे। बीजी बाजु अरजदारे एवी रजूआत करी छे के रस्ताओना धाराधोरण अने गुणवत्तानी चकासणी अंगे कोण निर्णय करशे ते हजु स्पष्ट थयुं नथी। बिस्मार रस्ताओ मामले 23 ફેબ્રુઆરીએ वधु सुनावणी हाथ धरवामां आवशे। મહત્વનું છે કે ગત વર્ષે ચોમાસા બાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં રોડના કામના ભ્રષ્ટાચારની વ્યાપકપણે ગુંજ ઉઠી હતી, તેમજ અમદાવાદ શહેરમાં તમામ રસ્તાઓની હાલત બિસ્માર થઈ જવા પામી હતી, જેના કારણે લોકોએ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો। જો કે હાઈકોર્ટે લગાવેલ ફટકાર બાદ તંત્ર સફાળું જાગ્યું હતું અને તાત્કાલિક રસ્તાઓનું રિસર્ફેક્સિંગનું કામ હાથ ધરવામાં આવ્યું હતું। બ્યુરો રિપોર્ટ, CN24 ન્યૂઝ। इनकमटेक्स विभागे बिटकॉइन जेवी विदेशी करंसी में रोकाण करना लगभग 1,00,000 वधु लोगों ने नोटिस फटकारी छे। आ नोटिस एवा लोगों ने फटकारवामां आवी छे जेमणे विदेशी करंसी में रोकाण कर्युं छे परंतु तेनो उल्लेख पोताना आईटी रिटर्न में कर्यो ज नथी। इनकमटेक्स विभागे बिटकॉइन जेवी क्रिप्टो करंसी में रोकाण करवा लगभग 1,00,000 वधु लोगों ने नोटिस फटकारी छे। आ नोटिस एवा लोकोने फटकारवामां आवी छे जेमे क्रिप्टो करंसीमां रोकाण कर्युं छे परंतु तेनो उल्लेख पोताना आईटी रिटर्नमां कर्यो नथी। मानवामां आवी रह्युं छे के आवा लोको सामे कड़क कार्यवाही करवामां आवशे। CBDTના ચેરમેન સુનિલ ચંદ્રાએ જણાવ્યું હતું કે જે લોકોએ ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કર્યું છે અને આઈટી રિટર્નમાં તેનો ઉલ્લેખ કર્યો નથી તેમને નોટિસ મોકલવામાં આવી છે। લગભગ 1,00,000 લોકોને નોટિસ ફટકારાઈ છે। ચંદ્રાએ જણાવ્યું હતું કે ઇન્કમટેક્સ વિભાગે ક્રિપ્ટોકરન્સી એક્સચેન્જમાં મોટા પાયે સર્વે કરાયો છે, તેમજ તેમાં રોકાણ કરનારા લોકો તેમજ રજીસ્ટર કરનારા લોકો અને ટ્રેડિંગ કરનારા લોકોની યાદી તૈયાર કરાઈ છે। આ તમામ લોકોને નોટિસ ફટકારી તેમના આવકના સ્ત્રોત પૂછવામાં આવ્યા છે, તેમજ આવા લોકોને જે પોતાની આવકનો ટેક્સ નહીં ભર્યો હોય તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે। ચંદ્રાએ જણાવ્યું હતું કે તેમને જાણવા મળ્યું છે કે મોટાભાગના લોકો પોતાની આઈટી રિટર્નમાં ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ અને તેના દ્વારા થતી આવક છુપાવી છે। મહત્વનું છે કે નાણામંત્રી અરુણ જેટલીએ બજેટમાં ક્રિપ્ટોકરન્સીમાં રોકાણને ગેરકાયદેસર ગણાવ્યું હતું। તેમણે જણાવ્યું હતું કે સરકાર ક્રિપ્ટોકરન્સીને લીગલ ટ્રેન્ડ માનતી નથી, તેમજ તેમાં થતું રોકાણ અટકાવવા સરકાર શક્ય તમામ પ્રયત્નો કરશે। બ્યુરો રિપોર્ટ, CN24 ન્યૂઝ। આઈએ વર્ષ 2018ની પોતાની પ્રથમ દ્વિમાસિક નીતિની જાહેરાત કરી છે, જેમાં વ્યાજદરોમાં કોઈપણ પ્રકારનું પરિવર્તન કરવામાં આવ્યું નથી। જોકે સમીક્ષા નીતિમાં આરબીઆઈએ મોંઘવારી અંગે પોતાના જૂના અનુમાનોમાં સુધારો કર્યો છે।
રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ વર્ષ 2018ની પોતાની પ્રથમ દ્વિમાસિક નીતિ જાહેર કરી હતી, જેમાં વ્યાજદરોમાં કોઈપણ પ્રકારનું પરિવર્તન કરવામાં આવ્યું નથી. રિઝર્વ બેંક રેપો રેટ 6% યથાવત રહ્યો છે, જ્યારે રિઝર્વ રેપો રેટ 5.75% યથાવત રાખ્યો છે. આ ઉપરાંત માર્જિન સેટિંગ ફેસિલિટી રેટ 6.25% અને બેંક રેટ પણ 6.25% યથાવત રખાયો છે. સાથે જ CRR 4% અને SLR 19.5% નક્કી કરાયો છે. સતત ત્રીજી વખત રિઝર્વ બેંકે વ્યાજદરમાં કોઈ પણ પ્રકારનું પરિવર્તન કર્યું નથી. નિષ્ણાંતો પહેલાથી જ શક્યતા વ્યક્ત કરી હતી કે RBI વ્યાજદરમાં કોઈ જ ફેરફાર નહીં કરે. જાહેર કરવામાં આવેલા સમીક્ષા નીતિમાં RBIએ મોંઘવારી અંગે પોતાના જૂના અનુમાનોમાં સુધારો કર્યો છે. RBIના મતે ચોથા દ્વિમાસિક ગાળામાં મોંઘવારી દર 5.1% રહેશે. મોંઘવારી દરમાં વધારો થવા પાછળનું કારણ ક્રૂડ ઓઇલના ભાવમાં થયેલા વધારાને ગણાવવામાં આવ્યું છે. મોંઘવારી દરમાં વધારો થવા પાછળનું કારણ ક્રૂડ ઓઇલના ભાવમાં થયેલા વધારાને ગણાવવામાં આવ્યું છે, તેમજ ખેત ઉત્પાદનની વધતી જતી કિંમતો અંગે પણ ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. બજેટમાં કૃષિ પેદાશના ટેકાના ભાવની કરાયેલ જાહેરાત અંગે RBI ગવર્નરે જણાવ્યું હતું કે તેની અસર દેખાવામાં સમય લાગશે. હજી સુધી એ નક્કી નથી કરાયું કે કયા કયા પાકના ટેકાના ભાવ લાગુ પડશે. આ નક્કી થયા બાદ જ તેની અસર અંગે ચર્ચા કરી શકાશે. ઉર્જિત પટેલે જણાવ્યું હતું કે અર્થતંત્રમાં સુધારો કરવા માટે મોટા પાયે રોકાણની જરૂર છે. દેશમાં વિદેશી રોકાણ પર અનેક પ્રકારના ટેક્સ લાગે છે, જેમાં કોર્પોરેટ ટેક્સ, LTCG ટેક્સ, LTT ટેક્સ અને ડિવિડન્ડ ટેક્સનો સમાવેશ થાય છે, જેના કારણે રોકાણકારો ભારતમાં રોકાણ કરવા અચકાઈ રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, CN24 ન્યૂઝ. પૂર્વ તાઇવાનમાં મંગળવારે મોડી રાત્રે ભૂકંપના ઝટકાએ સમગ્ર વિસ્તારને હચમચાવી નાખ્યો હતો. રિક્ટર સ્કેલ 6.4ની તીવ્રતાના ભૂકંપને કારણે 10થી વધુ લોકોના મોત નિપજ્યા છે. પૂર્વ તાઇવાનમાં મંગળવારે મોડી રાત્રે ભૂકંપના ઝટકાએ સમગ્ર વિસ્તારને હચમચાવી નાખ્યો છે. રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા 6.4 નોંધવામાં આવી છે. ભૂકંપના કારણે અત્યાર સુધી 10થી વધુ લોકોના મોત થયા છે, જ્યારે 150થી વધુ લોકો ઘાયલ થયા છે. માનવામાં આવી રહ્યું છે કે આ ભૂકંપથી તાઇવાનમાં અનેક બિલ્ડિંગોને નુકસાન થયું છે. મોડી રાત્રે સોશિયલ મીડિયા પર એક ઊંચી બિલ્ડિંગ નમી ગઈ હોવાની તસવીર સામે આવી છે, જે ચોંકાવનારી છે. અમેરિકન ભૂગર્ભ વૈજ્ઞાનિક સર્વેક્ષણના જણાવ્યા મુજબ આ ભૂકંપ સ્થાનિક સમય મુજબ રાત્રે 11:50 આવ્યો હતો, જેનું કેન્દ્રીય બિંદુ હુઆઇન પોર્ટથી લગભગ 21 કિલોમીટર પૂર્વાંતર દિશામાં હતું. ખાસ વાત એ છે કે છેલ્લા 3 દિવસમાં તાઇવાનમાં ભૂકંપના 100થી પણ વધુ નાના મોટા ઝટકા અનુભવાઈ ચૂક્યા છે, જેને લઈને સમગ્ર દેશમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તાઇવાન કેબિનેટે જણાવ્યું હતું કે ભૂકંપના કારણે તાઇવાનના પૂર્વ વિસ્તારમાં આવેલા એક હોટલ ધરાશાયી થઈ હતી, જ્યારે આ વિસ્તારની અન્ય કેટલીક હોટલો પણ ક્ષતિગ્રસ્ત થઈ છે. આ ધરાશાયી હોટલમાં 30થી વધુ લોકો ફસાયા હતા, જેમને બચાવવા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે તાઇવાન 2 ભૂગર્ભીય ટેકનોનિક પ્લેટ પર વસેલું છે, જેથી આ દેશમાં અવારનવાર ભૂકંપના ઝટકા અનુભવાય છે. આ પહેલા 1999માં 7.6ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો, જેમાં 2400થી પણ વધુ લોકોના મોત થયા હતા. ત્યારે આ ભૂકંપના કારણે લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, CN24 ન્યૂઝ. રાજ્યસભામાં રાષ્ટ્રપતિના અભિભાષણમાં ચર્ચા દરમિયાન અહમદ પટેલે મોદી ઉપરાંત અમિત શાહ પર નિશાન સાધ્યું હતું. પટેલે જણાવ્યું હતું કે રાષ્ટ્રપતિના ભાષણમાં દેશની જે ગુલાબી તસવીર રજૂ કરવામાં આવી છે તે સાચી નથી. દેશ આજે અસુરક્ષિતતા અનુભવી રહ્યો છે. રાજ્યસભામાં રાષ્ટ્રપતિના અભિભાષણમાં ચર્ચા દરમિયાન અહમદ પટેલે મોદી ઉપરાંત અમિત શાહ પર નિશાન સાધ્યું હતું. પટેલે જણાવ્યું હતું કે રાષ્ટ્રપતિના ભાષણમાં દેશની જે ગુલાબી તસવીર રજૂ કરવામાં આવે છે તે સાચી નથી. દેશ આજે અસુરક્ષિત અનુભવી રહ્યો છે. આર્થિક રીતે પણ અસુરક્ષાનો માહોલ ઊભો થયો છે. દેશની સુરક્ષા સામે પણ ખતરો ઊભો થયો છે. તેમણે જણાવ્યું હતું કે આ સરકાર માત્ર અહંકારથી ભરેલી છે. પટેલે જણાવ્યું હતું કે આજે ભાજપના સહયોગીઓ પર તેમના પર વિશ્વાસ કરે તેમ નથી. શિવસેનાએ તેમની સાથે છેડો ફાડી દીધો છે. TDPએ પણ સ્પષ્ટ કર્યું છે કે ભાજપ પોતાના વચન પાળતું નથી, જે સ્પષ્ટ કરે છે કે ભાજપ સરકાર માત્ર જુઠ્ઠાળા ચલાવી રહી છે. બ્યુરો રિપોર્ટ, CN24 ન્યૂઝ. બુલેટિનમાં હાલ રોકાઈશું એક વિરામ માટે. વિરામ બાદ જોઈશું અન્ય સમાચાર. સત્યના સહારે પૂછીશું જનતાના સવાલ, જાણીશું નેતાઓ પાસેથી
પ્રજાના હિતની વાત, ના કોઈ ડર, ના કોઈ વિવાદ, સચોટ વાત, સીધી મુલાકાત. સમાચારોમાં આગળ વાત કરીએ તો મધ્યપ્રદેશમાં 24 ફેબ્રુઆરીએ મુંગવાલી અને કોલારસના ગ્રામીણ વિસ્તારોની બે વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણી થવાની છે. આ પેટા ચૂંટણીએ ચાલુ વર્ષે યોજાનારી મધ્યપ્રદેશ વિધાનસભાની ચૂંટણી પહેલા સેમીફાઇનલ સમાન માનવામાં આવી રહી છે. મધ્યપ્રદેશમાં 24 ફેબ્રુઆરીએ મુંગવાલી અને કોલારસના ગ્રામીણ વિસ્તારની બે વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી થવાની છે. આ પેટા ચૂંટણીને ચાલુ વર્ષે યોજાનારી મધ્યપ્રદેશના વિધાનસભાની ચૂંટણી પહેલા સેમીફાઇનલ સમાન માનવામાં આવી રહી છે. ખાસ કરીને આ પેટા ચૂંટણી મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણ અને કોંગ્રેસના નેતા જ્યોતિરાદિત્ય સિંધિયા માટે મહત્વપૂર્ણ બની રહેવાના છે. આ બંને મત વિસ્તારો સિંધિયાના દબદબાવાળા વિસ્તારો મનાય છે, ત્યારે ચૌહાણ આ બેઠકો જીતીને એ સાબિત કરવા માટે પ્રયત્ન કરશે કે રાજ્યમાં તેમનો દબદબો હજી પણ યથાવત છે. બ્યુરો રિપોર્ટ, CN24 ન્યૂઝ. રાજસ્થાન હાઈકોર્ટે ફિલ્મ નિર્માતા સંજય લીલા ભણસાલીની ફિલ્મ પદ્માવતને લઈને ઉભા થયેલા વિવાદ પર મહત્વપૂર્ણ ટિપ્પણી કરી છે. કોર્ટે જણાવ્યું છે કે ફિલ્મમાં રાજપૂત સમુદાયની વીરતા અને સાહસને દર્શાવવામાં આવ્યું છે, તેમજ ફિલ્મમાં એવું કશું જ વાંધાજનક નથી. ફિલ્મ નિર્માતા સંજય લીલા ભણસાલીની ફિલ્મ પદ્માવતને લઈને ઉભા થયેલા વિવાદ વચ્ચે રાજસ્થાન હાઈકોર્ટે મહત્વપૂર્ણ ટિપ્પણી કરી છે. ભણસાલી સામે કરવામાં આવેલા FIR માં આક્ષેપ કરવામાં આવ્યા છે, તેને ફગાવી દેતા કોર્ટે જણાવ્યું હતું કે ફિલ્મમાં રાજપૂત સમુદાયની વીરતા અને સાહસને દર્શાવ્યું છે, તેમજ ફિલ્મમાં એવું કશું જ વાંધાજનક નથી. કોર્ટે ફિલ્મની પ્રશંસા કરતા આદેશ આપ્યો છે કે ભણસાલી, દીપિકા અને રણવીરસિંહ સામે નોંધવામાં આવેલા FIR રદ કરવામાં આવે. આ FIRમાં આરોપ લગાવવામાં આવ્યો હતો કે ફિલ્મમાં ઐતિહાસિક તથ્યો સાથે ચેડા કરવામાં આવ્યા છે અને રાજપૂત સમુદાયની લાગણીઓને ઠેસ પહોંચાડવામાં આવે છે. જો કે હાઈકોર્ટે આ દલીલને ફગાવી દીધી છે. બ્યુરો રિપોર્ટ, CN24 ન્યૂઝ. ગરફોડ ચોરી અને હત્યા જેવા કિસ્સાને ડામવા ક્રાઇમ બ્રાન્ચ સતર્ક બની છે અને આરોપી સુધી પહોંચવા એક્શન પ્લાન બનાવી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. રોજ એક હરપાલસિંહ ઉર્ફે લક્કી નામના સરદારને અમરાઈવાડી વિસ્તારમાંથી પકડેલ છે અને એ આરોપી અત્યારે શાહીબાગ તેમજ રામોલ વગેરે 6 ગુના ગરફોડના ગુનામાં વોન્ટેડ છે અને એ આરોપી અગાઉ શહેરના ઘણા જ ગુનાઓમાં પકડાયેલો છે અને એનાથી 6 ગુના ડિટેક્ટ થાય છે. તે ઉપરાંત હવે બીજા કોઈ ગુનાઓ છે કે કેમ એની તપાસ કરવામાં આવી રહેલ છે. અમદાવાદમાં આવેલી LD એન્જિનિયરિંગ કોલેજમાં ટ્રાફિક સેફટી અંતર્ગત એક નવો અભિગમ હાથ ધરવામાં આવ્યો છે. કેમ્પસમાં વિદ્યાર્થીઓ કે સ્ટાફ મેમ્બર્સ જો હેલ્મેટ વગર આવતા દેખાશે તો તેમને અંદર એન્ટ્રી આપવામાં નહીં આવે. LD એન્જિનિયરિંગ કોલેજમાં ટ્રાફિક સેફટી અંતર્ગત એક નવો અભિગમ હાથ ધરવામાં આવ્યો હતો. કેમ્પસમાં વિદ્યાર્થીઓ કે સ્ટાફ મેમ્બર્સ જો હેલ્મેટ વગર આવતા દેખાશે તો તેમને અંદર એન્ટ્રી આપવામાં નહીં આવે અને તેઓએ તેમના વાહન કેમ્પસની બહાર જ પાર્ક કરવા પડશે. પછી એ વિદ્યાર્થીઓ હોય કે સ્ટાફનો મેમ્બર જો હેલ્મેટ નહીં હોય તો ફરજિયાતપણે તેમને તેમના વાહન કોલેજની બહાર જ પાર્ક કરવા પડશે. એટલે આમાં વિદ્યાર્થીઓ જ મારી પાસે આવેલા હતા કે સાહેબ આપણે ઘણા બધા એક્સિડન્ટ થાય છે અને એક ખાલી હેલ્મેટ નહીં પહેરવાના કારણે ઘણીવાર વિદ્યાર્થી પોતાનો જીવ ગુમાવે છે અને હેલ્મેટ તો બધાની પાસે હોય છે, ફક્ત એક નહીં પહેરવાની એક જે કુટેવ પડી ગઈ છે એને દૂર કરવા માટે મેં એક અભિયાન હતો. એના રેફરન્સમાં અમે એક મહિના પહેલાં તમામને જાણ કરી કે ભાઈ આ રીતે અમે 5 ફેબ્રુઆરીથી હેલ્મેટ વગર એન્ટ્રી નહીં આપીએ. મતલબ કે તમે બાઇક લઈને આવી શકો છો, હેલ્મેટ વગર લઈને આવશો તો બાઇક બહાર પાર્ક કરવું પડશે, હેલ્મેટ સાથે આવશો તો પાર્ક કરવા અંતર મળશે, એટલું જ કીધું હતું અને એ પ્રમાણે અમે 5 ફેબ્રુઆરી ચાલુ કર્યું છે અને ઓલમોસ્ટ બધાનો સપોર્ટ સારો એવો મળ્યો છે. તમને હું જણાવવા માગું છું કે 5 તારીખે એટલે 5 ફેબ્રુઆરીએ અમારા અહીંયા NSS એ ઓર્ગેનાઇઝ કર્યો હતો એક ઇવેન્ટ, ઓર તમે કહી શકો એક રૂલ કે નો હેલ્મેટ ઇન ધ કેમ્પસ. સપોઝ તમે હેલ્મેટ પહેર્યા વગર અગર કેમ્પસમાં આવો તો તમને અલાવ નથી, તમને બહારથી જ જવા દેશે. સો ઇટ્સ વેરી પોઝિટિવ થિંગ સ્ટુડન્ટ્સ માટે, કેમ કે આજકાલના સ્ટુડન્ટ્સની ડ્રાઇવિંગ બહુ રફ થઈ ગઈ છે. એ લોકો આમ વેન એવર ધે વોન્ટ કે ડ્રાઈવ કરે વિધાઉટ લાયસન્સ પણ ડ્રાઈવ કરે છે, ટ્રિપલ કફ
ચાર ચાર લોકોને લઈને એ લોકો ડ્રાઈવ કરે છે, ધેટ્સ વેરી અનસેફ. ઇટ્સ ક્વાઇટ ગુડ કે હા, હેલ્મેટ એ આપણી ફર્સ્ટ પ્રાયોરિટી હોવી જોઈએ. અગર તમે વ્હીકલ ચલાવો છો તો સેફટી બી તમારે એ પ્રમાણેની હોવી જોઈએ. બાકી એક્સિડન્ટ તો ઘણા બધા થતા જ હોય છે અને ડેથ બી ઘણી બધી થતી જ હોય છે. સો તમારે લાઈફ બચાવવી હોય તો હેલ્મેટ પહેરો, બાકી લાઈફ મતલબ તમને જીવવાનું કંઈ લાગતું ના હોય તો ઇટ્સ ઓકે, તમારી મરજી છે. પછી તો સારો છે, હવે બધાને ચાલવાનો કંટાળો આવે, બહાર વ્હીકલ મૂકવા પડે છે એટલે પછી અંદર સુધી એક્ટિવા લાવી હોય, વ્હીકલ લાવવું હોય તો કમ્પલસરી છે હેલ્મેટ, એટલે બધા હવે લઈને આવે છે. કેમેરામેન કૃણાલ રાણા સાથે રિચર્ડ ક્રિશ્ચિયન, CN24 ન્યૂઝ, અમદાવાદ. અમદાવાદમાં આવેલા ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના વેપારીઓ માટે એક સેમિનાર રાખવામાં આવ્યો હતો, જેમાં ઘણા બધા વેપારીઓ અને ઉદ્યોગપતિઓએ ભાગ લીધો હતો. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સમાં વેપારીઓ માટે એક સેમિનાર રાખવામાં આવ્યો હતો, જેમાં ઘણા બધા વેપારીઓ અને ઉદ્યોગપતિઓએ ભાગ લીધો હતો. અને ખાસ આ સેમિનારનો હેતુ એ જ હતો કે વેપારીઓને તેમના પ્રશ્નોનું નિરાકરણ મળે અને ખાસ ઈ બિલને લઈને જે મૂંઝવણ છે તેનું નિરાકરણ આવે અને સાથે સાથે બીજા અનેક GST અને અન્ય રિટર્નના મુદ્દાઓને લઈને જે કંઈ પ્રશ્નો છે તેને લઈને આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંગે આવનારા દિવસોમાં પણ સેમિનારનું આયોજન કરવામાં આવશે, જેના લીધે દરેક વર્ગના વેપારીઓને તેમની મૂંઝવણોની રજૂઆત કરી શકે. કારણ કે ઇન્ટરસ્ટેટનું મૂવમેન્ટ અટકી ગયેલું હતું એટલે અમને એ નથી ખબર કે ક્યારે ચાલુ થશે સિસ્ટમ, એટલે અમે એવું કર્યું કે તાત્કાલિક 20 દિવસ માટે આપણે એને સસ્પેન્ડ કરી નાખ્યું. પણ હાલ ભારત સરકારે ઇન્ટરસ્ટેટ માટે ઇન્ડેફિનેટલી એટલે નવી તારીખ નક્કી કરશું, એટલે તારીખ અમે આપણી કમિટી નક્કી કરશે, એટલે એ તારીખ નક્કી કરશું એ તારીખથી અમલમાં આવશે. હવે 10 દિવસ પણ પછી પણ થઈ શકે છે, 15 દિવસ પછી પણ થઈ શકે છે, 20 દિવસ પછી પણ થઈ શકે છે. એટલે આપણે ભલે 20 તારીખ કરી હોય, ધારો કે ભારત સરકારમાંથી નવી ડેટ આવશે તો એને આપણે એને સિંક્રોનાઇઝ કરી દઈશું. એટલે આ જે આપણું નોટિફિકેશન છે એને અમને એપ્રોપ્રિએટલી એમેન્ડ કરી દઈશું. નો, NICની જો NICની સિસ્ટમ જે છે એ સિસ્ટમમાં શરૂઆતમાં ગ્લિચીસ આવ્યા હતા, નાઉ ઇટ ઇઝ વર્કિંગ વેરી, અરે અત્યારે હાલ બરાબર સરસ કામ કરે છે, એને કોઈ પ્રોબ્લેમ નથી. અને એને ટ્રાયલ ઉપર રાખેલી છે અને પછી એક વખત એની કમ્પ્લીટલી એનું ટ્રાયલ થઈ જશે અને પછી તારીખ નક્કી કરવામાં આવશે. એટલે એ આપણે જોઈ રહ્યા છીએ, NICની આગળથી આપણે એક રિપોર્ટ માંગેલું છે અને રિપોર્ટ આવશે અને પછી સિસ્ટમને આપણે ચાલુ, પછી ઈવે બિલની સિસ્ટમ ચાલુ કરવામાં આવશે. સર, રિફંડની ટોટલ કેટલી એપ્લિકેશનો આવે છે, કેટલાનો નિકાલ થઈ ગયો છે, કેટલા પૈસા બાકી છે? જો હું આપને જનરલી કહું છું કે રિફંડ છે ને એના એ આપણે મેન્યુઅલ આપવાની શરૂઆત કરેલી છે, એમાં જ્યાં સુધી ગુજરાતની વાત કરું છું ત્યાં સુધી. અને પહેલાં આપણે લઈએ કે સ્ટેટ ગવર્મેન્ટનું આપણું SGST રિફંડ છે, એની અમારી આગળ 1250 જેટલી કરોડની અરજીઓ આવેલી હતી, એમાંથી અમે લગભગ 950 કરોડના અમે રિફંડ આપી દીધા છે. આજે કદાચ રકમ ઘણી વધી હશે, કારણ કે હવે એનું અમે એવરી ડે રોજે રોજ અમે મોનિટરિંગ કરીએ છીએ અને એનો તો ટાઈમ લિમિટ જ છે. દાખલા તરીકે ITC જે એક્સપોર્ટર માંગે છે એના 7 દિવસમાં અમારે રિફંડ ઓર્ડર કરવાનો જ છે અને બીજા 3 દિવસમાં પે. કેમેરામેન કૃણાલ રાણા સાથે રિચર્ડ ક્રિશ્ચિયન, CN24 ન્યૂઝ, અમદાવાદ. બુલેટિનમાં હાલ રોકાઈશું એક વિરામ માટે, વિરામ બાદ નજર કરીશું અન્ય સમાચાર પર. ક્રાઇમ અને ક્રિમિનલ પર કાયદાનો શિકંજો, ઘટના અને ગુનેગારો ઉપર રહેશે 5 નજર, કોણ નિર્દોષ અને કોણ ગુનેગાર, હવે થશે ગુનાઓનો પર્દાફાશ, દરેક ઘટના ઉપરથી ઉઠશે પડદો, ક્રાઇમની સચોટ ખબર માત્ર CN24 ન્યૂઝ પર, ક્રાઇમ સ્પોટ. સત્યના સહારે પૂછીશું જનતાના સવાલ, જાણીશું નેતાઓ પાસેથી પ્રજાના હિતની વાત, ના કોઈ ડર, ના કોઈ વિવાદ, સચોટ વાત, સીધી મુલાકાત. અમબેક સમાચારોમાં આગળ વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના ખાંભા ગામે આવેલા તપોવન વિદ્યાસંકુલમાં વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના ખાંભા ગામે આવેલ શ્રી JR ડોડિયા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત તપોવન માધ્યમિક શાળામાં વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા અનેક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી.
ગીર સોમનાથ જિલ્લાના સૂત્રાપાડો તાલુકાના ખાંભા મુકામે વાર્ષિક મહોત્સવ એન્યુસંક્શન નું આયોજન થયેલ અને તેમાં કુલ 19 કૃતિ છે એનું આયોજન થયેલ અને એમાં ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર સાહેબ અજય પ્રકાશસિંહે હાજરી આપી અને બાળકોને પ્રોત્સાહન આપ્યું અને ઘણી બધી કૃતિ છે એને બિરદાવી અને બાળકોને પ્રોત્સાહન આપ્યું. તપુર શૈક્ષણિક છે એ પરિણામલક્ષી શિક્ષણ સાથે સાથે ચરિત્રલક્ષી શિક્ષણ અને બાળકોનું છે રાષ્ટ્ર પ્રત્યે છે એ કેવી જાગૃતતા લાવે એના માટે કટિબદ્ધ છે. એક સારા ચરિત્રનું વિદ્યાર્થીમાં નિર્માણ કરવું, વિદ્યાર્થી છે એને વ્યસન મુક્ત કરવો, એક સારા સમાજ નિર્માણ કરવું એના માટે તપોવન વિદ્યાપીઠ સ્ટાફ પરિવાર આચાર્ય સાહેબ અને બધા છે એ કટિબદ્ધ છે. સૂત્રાપાડા તાલુકાના ખાંભા મુકામે તપોવન વિદ્યાપીઠ અમારી શાળામાં એન્યુઅલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું છે 7 ફેબ્રુઆરી 2018. તેમાં ખૂબ જ રાષ્ટ્રને લગતી પ્રવૃત્તિઓ કરવામાં આવી છે જેમાં 100 વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે અને બેટી બચાવો, વૃક્ષારોપણ વગેરે રાષ્ટ્રને લગતી બાબતો વિશે ખૂબ જ ધ્યાનથી પ્રવૃત્તિઓ કરવામાં આવી છે અને લોકો દ્વારા લોકો સુધી તે પહોંચાડવામાં આવી છે. દીપક જોશી, CN24 ન્યૂઝ, ગીર સોમનાથ. જિલ્લાના ગળતેશ્વર તાલુકામાં આવેલી અંગાડીના સરપંચ 1,067 મતોથી તેમની હરીફ ઉમેદવારને કારમી હાર આપી જંગી મતોથી ચૂંટાયા છે ત્યારે કાર્યકરો દ્વારા વિજય સરઘસ કાઢી ખુશી વ્યક્ત કરાઈ હતી. ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો જાહેર થયા હતા ત્યારે અંગાડી ગામના સરપંચની ચૂંટણીમાં ચપટિયાના મિનિષ પટેલ તેમના હરીફ ઉમેદવાર શેખ મોહમ્મદ મિયા ઇસ્લુમ મિયાને 1,079 મતોની જંગી મતોથી હાર આપી વિજય મેળવ્યો હતો. સેવલિયા ગામમાં વિજય સરઘસની રેલી ડીજેના તાલ સાથે અને હજારો કાર્યકર્તા સાથે કાઢવામાં આવી હતી. આ સાથે વિજય સરઘસ પોતાના ગામમાં ફેરવી ખુશી વ્યક્ત કરી તેમજ તમામ ગ્રામ લોકોનો આટલી જંગી બહુમતીથી ચૂંટાઈ કાઢવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ જીત પ્રજાની છે તેમ મિનિષ પટેલે જણાવ્યું હતું. તેમને અભિનંદન આપવા ભારતીય જનતા પાર્ટીના સાંસદ પ્રભાવસિંહ તેમના નિવાસસ્થાને આવી પહોંચ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના સાંસદ પ્રભાસિંહ પ્રજાલક્ષી કામ થાય તે વિશે નવા ચૂંટાયેલા અંગાડીના સરપંચ મિનિષ પટેલને તેમણે ફૂલહારથી સ્વાગત કરી અંગાડી તેમજ ચપાટિયાની પ્રજાનો મિનિષભાઈ પટેલ વતીથી આભાર માન્યો હતો. જનતાએ ગયા 5 વર્ષની અંદર જે વિકાસના કામો જોયા અને જે બાકી રહી ગયેલા કામો જે સરપંચ ગયા સરપંચે પૂર્ણ નહીં કર્યા, પ્રજાને સંતોષકારક જવાબ નથી આપી શક્યા કે પ્રજાને સંતોષકારક કોઈ કામ નથી કર્યું એનો ચુકાદો આ જનતાએ આપ્યો છે આ વખતની ચૂંટણીમાં. ચૂંટાયા પછી હવે તમે કેવા કામ કરશો? હવે જે પાયાની જરૂરિયાત છે જે અંગાણીને ગ્રામ પંચાયત આખી કોતર વિસ્તાર ઉપર છે કે જે ચારે બાજુ કોતરથી આખી તમામે તમામ ફર્યા ધોવાણથી એકદમ નષ્ટ થઈ ગયેલા છે એટલે પહેલાં તો ધોવાણ અટકાવવાનું કામ કરવાનું છે. પીવાના પાણીની સુવિધા પૂર્ણ કરવાની છે. રસ્તા પાકા રસ્તાની સુવિધા પૂર્ણ કરવાની છે. ફરિયાની અંદર RCC રસ્તા અધૂરા છે એ પૂર્ણ કરવાના છે. ત્યાર પછી ઘણા બધા અહીંયા કાચા મકાનો છે અને પાકા કરવાના છે. ત્યાર પછી અહીંયા જમીન પ્લોટ નથી, પ્લોટિંગનું કામ કરવાનું છે કારણ કે અહીંયા બધો મોટાભાગના કોતર વિસ્તાર છે. કોઈકને બે છોકરા હોય ઘરમાં કોઈને રહેવું હોય તો પોતાના ખેતરમાં જઈને રહેવું પડે છે. એના માટે સરકારમાં રજૂઆત કરીને વિશેષ મકાનના પ્લોટોની યોજના સરકારમાંથી લઈને અને બધાને પ્લોટ આપવાનું છે. શીતલ ભટ્ટ સાથે CN24 ન્યૂઝ, ડાકોર. પાટણ નગરીનો 1272મો સ્થાપના દિવસ હતો. પાટણ નગરી અણહિલ ભરવાડના નામ પરથી સ્થાપેલી અણહિલપુર પરથી પાડવામાં આવ્યું હતું. એક નજર કરીએ પ્રાચીન પાટણની પ્રભુતા પર. ઐતિહાસિક નગરી પાટણની સ્થાપના વીર વનરાજ ચાવડાએ વિક્રમ સંવત 802ના મહાવદ સાતમના રોજ તેઓના મિત્ર અહિલ ભરવાડના નામ પરથી અનાહિલપુર પાટણ નામ આપી નગરની રચના કરી હતી અને ત્યારબાદ આ ઐતિહાસિક નગરીએ અનેક રાજવીઓના શાસનકાળ દરમિયાન ચઢાવ ઉતાર જોયા હતા. આજે પાટણના સૌ નગરજનો પાટણની સ્થાપના દિવસ બહુ ઉત્સાહથી ઉજવી રહ્યા છે. આપણે સૌ જાણીએ છીએ પાટણ ઘણા વર્ષો સુધી ગુજરાતની રાજધાનીનું શહેર હતું. પાટણ ચાવડા વંશ, સોલંકી વંશ અને વાઘેલા વંશના પ્રતાપી રાજાઓએ શાસન કરેલું. ઈસવીસન 746 સંવત 802માં વનરાજ ચાવડાએ અણહિલ ભરવાડના નામથી પાટણની સ્થાપના કરેલી. એ પહેલાં લખારામ નામે અહીં એક નગર હતું જેમાં વિક્રમ સંવત 802થી વિક્રમ સંવત 998 એમ 196 વર્ષ સુધી ચાવડા વંશજોએ રાજ કર્યું હતું, જેમાં અણહિલ, ખેમજ, ભુવર જેવા વંશો થઈ ગયા જે બૃહદ ગુજરાત તરીકે ઓળખાતું હતું.
ત્યારબાદ સોલંકી વંશમાં મૂળ રાજસિંહ સોલંકી, ભીમદેવ, સિદ્ધરાજ, જયસિંહ જેવા સમર્થ રાજાઓ થઈ ગયા, જેમને તેમના સમયગાળામાં અનેક સ્થાપત્યો બંધાવ્યા હતા, જેનો આજનો વર્તમાન યુગ સોલંકી શાસનનો સુવર્ણ યુગ ગણે છે. તે વિરાસતો પૈકી અનેક પ્રાચીન સ્મારકો અને મંદિરો આજે પણ અડીખમ ઉભા છે અને ઇતિહાસની સાક્ષી પૂરી રહ્યા છે. વનરાજ ચાવડા પછી સોલંકી શાસનની અંદર ભીમદેવ પહેલો, સિદ્ધરાજ જયસિંહ અને કુમારપાળ જેવા પ્રતાપી શાસકો થયા. સિદ્ધરાજ જયસિંહના સમયની અંદર પાટણની સીમાઓ મધ્ય ભારત, દક્ષિણ ભારત સુધી વિસ્તરેલી હતી અને અનેક પ્રકારના એવા સ્થાપત્યોની રચના થઈ જેનાથી પાટણને વૈશ્વિક ઓળખ પ્રાપ્ત થઈ. ખાસ કરીને પટોળાનું પાટણ, રાણકીવાવવાળું પાટણ અને અનેક સ્થાપત્યોથી નિર્માણ પામેલું પાટણ. વિક્રમ સંવત 998 થી વિક્રમ સંવત 1300 એમ 302 વર્ષ સુધી સોલંકી વંશે રાજ કર્યું, જેમાં સિદ્ધરાજ જયસિંહના સમયમાં 90 સંપ્રદાયો હતા, જે દરેક સંપ્રદાયના લોકો એકસાથે રહેતા હતા, જે આજે પણ પાટણમાં વિવિધતામાં એકતા જોવા મળે છે. ત્યારે તે સમય દરમિયાન ભીમદેવ પહેલાના મૃત્યુ બાદ તેઓની યાદમાં પત્ની રાણી ઉદયમતીએ રાણીની વાવ બંધાવી હતી, જેમાં 7 માળની વાવ 64 મીટર લંબાઈ, 20 મીટર પહોળાઈ અને 27 મીટર ઊંડાઈની બનાવવામાં આવી છે. જે વાવમાં રેતિયા પથ્થર પર કોતરણી કરી બેનમૂન કલાકૃતિ તેમજ થાંભલાઓથી સજ્જ અકલ્પનીય વાવ બનાવવામાં આવી હતી. તો રાજા સિદ્ધરાજ, જેઓ શિવભક્ત હતા, વાવની નજીક જ સહસ્ત્રલિંગ સરોવર એટલે કે 1000 લિંગ સરોવરમાં સ્થાપિત કરી અનોખું સરોવર બંધાવ્યું હતું. લગભગ 700 વર્ષ સુધી પાટણ ગુજરાતની રાજધાનીનું શહેર રહેલું હતું. 3 વંશના પ્રતાપી શાસકોએ અનેક પ્રકારના સ્થાપત્યોની રચના કરીને, પ્રજા કલ્યાણના કાર્યો કરીને પાટણને સમગ્ર વિશ્વમાં નામના અપાવી હતી. 1299માં અલ્લાઉદ્દીન ખલજીના સેનાપતિએ ગુજરાત ઉપર આક્રમણ કર્યું, કર્ણદેવ વાઘેલાને પરાજય આપ્યો અને 1304માં જ્યારે અહમદ શાહે અમદાવાદની રચના કરી ત્યાર પછી પાટણની રાજધાની અમદાવાદ ટ્રાન્સફર થઈ હતી. કહેવાય છે કે અમદાવાદ પાટણ નગરીમાંથી વસાવવામાં આવ્યું છે અને અમદાવાદ વસાવવા માટે 1412માં 1,00,000 પાયદળ, 800 હાથી, 32,000 ઊંટ, 600 તોપો, 16,000 કોઢી, 1600 ગાડા અને 5 કરોડ રૂપિયા અમદાવાદમાં લઈ જઈ અમદાવાદ વસાવ્યું હતું અને 1468માં પાટનગર પાટણથી અમદાવાદ ખસેડવામાં આવ્યું હતું. સરસ્વતીના નદીના કિનારે વસેલું જૂનું પાટણ વિનાશકપુર કે ધરતીકંપ આવવાથી દટાઈ ગયું હોવાનું અનુમાન છે. તેની ગઢ સાથેના 11 દરવાજા અને 1 બારી સહિત વર્લ્ડ હેરિટેજ પાટણની વાવ, શસ્ત્રલિંગ તળાવ, ત્રિકમ બારોટની વાવ સહિત અનેક ઐતિહાસિક સ્મારકો જે પાટણને વિરાસતમાં મળ્યા છે તેની સાક્ષી પૂરે છે. ત્યારે આવી 1272 વર્ષ જૂની પાટણ નગરીનો સ્થાપના દિન હોવાથી સમગ્ર નગરીને દુલ્હનની જેમ શણગારી તેની વિરાસતને ઉજાગર કરવા રાજવીઓની ઉપસ્થિતિમાં ખૂબ જ ધામધૂમપૂર્વક સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ચેતન રામી, CN24 ન્યૂઝ, પાટણ. થરાદના વિજય બિઝનેસ સેન્ટરમાં આવેલા દેના બેંકના એટીએમમાંથી રવિવારે દોઢા દિવસે ચોરી થઈ હતી, જે અંગે બેંકના મેનેજર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. થરાદ વિજય બિઝનેસ સેન્ટરમાં બીજા માળે દેના બેંક આવેલી છે, જ્યારે પહેલા માળે દેના બેંકનું એટીએમ છે. આ એટીએમમાં રવિવારે દોઢા દિવસે પાસબુક પ્રિન્ટરની ચોરી થઈ હતી, જેની દેના બેંકના મેનેજરે થરાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદમાં પોતાની અને પોતાના સ્ટાફના બચાવ માટે લખાવવામાં આવ્યું છે કે એટીએમમાં રાત્રે જ સિક્યોરિટી ગાર્ડ હોય છે, દિવસ દરમિયાન તો બેંકનો સિક્યોરિટી ગાર્ડ જ એટીએમનું ધ્યાન રાખે છે. વધુમાં બેંકના મેનેજરે પોતાની બદનામી ન થાય તે માટે મીડિયા રિપોર્ટરને બેંક તથા એટીએમના બહારના ભાગેથી ફોટો લેવાની પણ મનાઈ કરી હતી. રાજેશ જોશી, CN24 ન્યૂઝ, થરાદ. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે નવવિકાસ આદિવાસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વોઇસ ઓફ ડાંગના કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. ડાંગ જિલ્લાના આશાસ્પદ ગાયકોને એક પ્લેટફોર્મ પૂરું પાડવા વોઇસ ઓફ ડાંગ સિંગિંગ કોમ્પિટિશનનું આહવા રંગ ઉપવન ખાતે ફાઇનલ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. નવવિકાસ આદિવાસી ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત વોઇસ ઓફ ડાંગમાં 20 જેટલા સંગીત કલાકારો સિલેક્ટ થયા હતા, જેમાંથી સ્પર્ધકોનું હુનર ચકાસી અને 10 સ્પર્ધકોને અંતિમ તબક્કા માટે સિલેક્ટ કર્યા હતા, જેમાંથી 5 વિજેતા જાહેર થયા હતા. 27 જાન્યુઆરી 2018 ના દિવસે વોઇસ ઓફ ડાંગનું આયોજન કરવામાં આવેલું હતું.
તેમાં 106 લોકોએ ભાગ લીધેલો હતો. તેમાં ટોપ 20માં મારું સિલેક્શન થયેલું હતું. અને ત્યારબાદ 4 ફેબ્રુઆરી 2018ના દિવસે ફાઇનલ પરફોર્મન્સ કરવામાં આવેલું હતું. તેમાં 20માંથી 10માં મારું સિલેક્શન થયેલું હતું. અને ત્યારબાદ પરફોર્મન્સ કર્યા બાદ 1 થી 5માં મારો બીજા ક્રમે નંબર આવેલો હતો. તો તેના માટે હું નવ વિકાસ આદિવાસી ચેરિટેબલ ટ્રસ્ટના બધા આયોજકોને મારો આભાર માનું છું. રાકેશ દુબે, CN24 ન્યૂઝ, વાંસદા. બુલેટિનમાં હાલ રોકાઈશું વિરામ માટે. વિરામ બાદ જોઈશું અન્ય સમાચાર. ભક્તિના રંગમાં રંગાઈ જશે આ સંસાર જ્યારે અમે લઈને આવીશું અમારી વિશેષ રજૂઆત. જોવાનું ચૂકતા નહીં અમારો ખાસ કાર્યક્રમ ભક્તિ દર્શન, માત્ર CN24 ન્યૂઝ પર. સત્યના સહારે પૂછીશું જનતાના સવાલ, જાણીશું નેતાઓ પાસેથી પ્રજાના હિતની વાત. ના કોઈ ડર, ના કોઈ વિવાદ, સચોટ વાત, સીધી મુલાકાત. વેલકમ બેક. સમાચારોમાં આગળ વાત કરીએ તો સ્ટેટ વિજિલન્સની ટીમે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના એના ગામેથી વિદેશી બનાવટનો દારૂ ભરેલી ટેન્કરે ઝડપી પાડ્યું હતું. સાથે જ એક આરોપીની ધરપકડ કરાઈ છે. રાજ્યની સ્ટેટ મોનિટરિંગ સેલે વિદેશી દારૂના વહન મામલે મોટું રેકેટ ઝડપી પાડ્યું હતું. બાતમીને આધારે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના એના ગામ નજીકથી હરિયાણા પાર્સિંગની એક કન્ટેનરમાં મોટી માત્રામાં વિદેશી દારૂ લઈ જવાઈ રહ્યો હતો, જેથી કન્ટેનરની અટકાયત કરતા કન્ટેનરમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂ જણાઈ આવ્યો હતો. કન્ટેનરમાં મુકેલ દારૂની ગણતરી કરતા દારૂ તેમજ કન્ટેનર મળી 76 લાખનો મુદ્દા માલ જપ્ત કરી કન્ટેનર ચાલક ગોવિંદસિંહ અજીતસિંહની ધરપકડ કરી લીધી હતી. અને આ દારૂ દિલ્હી નજીકથી બિલાસપુરથી રાહુલ નામના ઈસને ભરાવ્યો હોવાનું બહાર આવ્યું હતું. હા, સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓને ખાનગી બાતમી મળી હતી કે આર્મી કેન્ટોનમેન્ટની કેન્ટીનને ખોટા બિલ્ટી બનાવી અને વિદેશી દારૂ ગુજરાતની અંદર પ્રવેશવાનું કોઈક મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. તો એમણે પોતે આનો પીછો કરતા પલસાણા હાઈવે ઉપરથી આશરે 75 લાખ જેટલો વિદેશી દારૂનું કન્ટેનર પકડી પાડ્યું. અને એમાં ફર્ધર ઇન્ટ્રોગેશન કરતા જે આરોપી છે પંજાબનો અમૃતસરનો રહેવાસી છે, જેનું નામ ગોવિંદસિંહ છે. અને એની પૂછપરછ કરતા અને એનું ચેકિંગ કરતા ખબર પડી કે એણે પૂનાથી ભુજ જવાની આર્મી કેન્ટોનમેન્ટની બિલ્ટી બનાવેલી હતી, જેની અંદર રબર સ્ટેમ્પ ને સીલ જે વાપર્યા હતા એ ખોટા હતા. બોગસ ડોક્યુમેન્ટ ઊભા કરવાનો 465-467નો અલગથી ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને જે વિદેશી દારૂ મળ્યો છે અને કન્ટેનરની 20 લાખ રૂપિયા કિંમત ગણીને એમાં પ્રોહિબિશનનો પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વિદેશી દારૂ ભરેલ કન્ટેનર ઝડપાતા કેટલાક ચોંકાવનારા ખુલાસાઓ બહાર આવ્યા હતા. જો કે દારૂ કોઈ પરમિટ નહીં પરંતુ મોટી છેતરપિંડી કરી લઈ જવાઈ રહ્યો હતો. અને દારૂ કન્ટેનર કોઈ પકડે નહીં તે માટે ઇન્ડિયન આર્મી ઓફ ડિફેન્સનું લેબલ મારેલ કાગળ બનાવાયા હતા અને જ્યાં ગાડી અટકાવાય ત્યાં આ કાગળ બતાવી દેવાતા હતા. કાગળ પણ એવા તૈયાર કર્યા હતા કે જેની ઉપર ખુદ આર્મીના મેનેજરના પણ બનાવટી સહી સિક્કા મારી દીધા હતા. અને કોઈ વાત પણ કરાવે તો આર્મીના રાજેશ મલ્હોત્રા નામ પણ આપી દેવાયું હતું. અને આ જ રીતે છેક હરિયાણાથી ગુજરાતની બોર્ડર સુધી દારૂ લઈ આવ્યા હતા. આ જે દારૂ હતો એ પંજાબથી નીકળી અને નાસિકથી અંદર ગુજરાતમાં પાછો પ્રવેશવાનો હતો. એટલે પંજાબથી ઇન્દોર અને ઇન્દોરથી મહારાષ્ટ્ર, મહારાષ્ટ્રમાંથી નાસિકથી એન્ટર થઈ અને એ બરોડા સપ્લાય કરવાનો હતો. મૂળ ચંદીગઢનો દારૂ ગુજરાતના બરોડા સુધી લઈ જવા માટે એક રૂટ પણ નક્કી કર્યો હતો. બિલાસપુરથી કોટાથી ઇન્દોર ધુલિયા નાસિકથી સાપુતારા થઈ વાંસદા થઈને વડોદરા લઈ જવાનું હતું. અને બરોડા જઈને રાહુલ નામના ઈસમને ફોન કરવાનો હતો. જો કે આખા રેકેટ મામલે સ્પષ્ટતા તો ત્યારે થઈ જ્યારે ટેન્કર ચાલકે આર્મીનું નામ જણાવતા ખુદ વિજિલન્સના IG હસમુખ પટેલે આર્મીમાં તપાસ કરાવી હતી. હાલ એક ઈસમની ધરપકડ છતાં ટેન્કરનું ક્લીનર જીતેન્દ્ર ફરાર થઈ ગયો હતો.
જેથી હવે સમગ્ર મામલે પલસાણા પોલીસને વધુ તપાસ સોંપાતા હવે દારૂ કોને ત્યાં જવાનો હતો તેમજ આ પ્રકારે ગુજરાતમાં કેટલો દારૂ સપ્લાય કરાતો હતો સમગ્ર મામલે તપાસ શરૂ કરાઈ છે. મેહુલ ગોસ્વામી સાથે CN24 ન્યૂઝ બારડોલી. ભાવનગર જિલ્લાના ક્રાઇમબ્રાન્ચ દ્વારા ગુનાનો ભેદ ઉકેલી ઘરફોડ ચોરીના ગુનાઓની કબૂલાત કરી ક્રાઇમબ્રાન્ચને સફળતા મળી છે. પોલીસે રૂપિયા 3,70,050 મુદ્દામાલ જપ્ત કરી આરોપીની ધરપકડ કરી છે. ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર, પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમજ LCB સ્ટાફના માણસોને ભાવનગર શહેર વિસ્તારમાં થયેલ ચોરીઓના ગુનાનો ભેદ ઉકેલવા માટે સખત સૂચના આપવામાં આવી હતી. જે સૂચના અને માર્ગદર્શન હેઠળ ભાવનગર LCBની ટીમ ભાવનગર શહેર વિસ્તારમાં મિલકત વિરુદ્ધના વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે તથા મિલકત વિરુદ્ધના ગુનાઓમાં પકડાયેલ ગુનેગારો શકદારોની તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન બાતમીને આધારે અગાઉ ચોરીઓમાં પકડાયેલ અને ચોરી કરનાર ઇસમ અલ્પેશ ઉર્ફે આલાપ નરેશભાઈ સોનીના પાકીટમાં દાગીના ભરેલ છે. જે હકીકત આધારે બાતમી મળેલ જગ્યાએ પહોંચતા અલ્પેશને ઝડપી પાડ્યો હતો. તેની તપાસ કરતા કુલ 3,76,050 વસ્તુઓ મળી આવી હતી. આ તમામ સોનાના દાગીનાઓ તેણે ચોરી કરેલ હોવાનું જણાઈ આવતા શકના આધારે મિલકત ગણી પોલીસે તપાસ હાથ ધરી હતી. ઇસમની પૂછપરછ કરતા તેણે 3-1 દિવસ પહેલા બોડી ગેટ પાસે સાંજના સમયે ખુલ્લા ઘરમાં પ્રવેશીને કબાટમાંથી પાકેટ સહિત ઉપરોક્ત સોનાના દાગીના તથા રોકડ રૂપિયાની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. અભિષેક ગોંડલિયા સાથે CN24 ન્યૂઝ ભાવનગર. દિનની અંતમાં વાત કરીએ તો મંગળવારે 6 વર્ષનો બાળક ભદ્ર ગુમ થયો હતો. પરિવાર દ્વારા શોધખોળ કરતા બાળકનો મૃતદેહ ઘરના બીજા માળેથી લેગેજ બેગમાંથી મળી આવ્યો હતો. બાળકની હત્યા પાછળ પરિવારની શંકા સાવકી માતા જીનલ પર ગઈ હતી. સુરેન્દ્રનગરમાં કલેક્ટર કચેરી પાછળના વિસ્તારમાં રહેતા શાંતિલાલ નામના વ્યક્તિ કે જેઓ લેબર કમિશનમાં નોકરી કરે છે તેમનો 6 વર્ષનો બાળક ભદ્ર ઉર્ફ ધ્રુવ તેની સાવકી માતા જીનલ સાથે પરિવારમાં રહેતો હતો. તે દરમિયાન ગઈકાલે સાંજે અચાનક બાળક ભદ્રા ગુમ થયો હતો. ભદ્રના પરિવાર દ્વારા ખૂબ શોધખોળ કરી પણ બાળક ન મળતા તેના પિતાએ પોલીસને જાણ કરીને સોશિયલ મીડિયામાં બાળક ગુમ થયાના સમાચાર વહેતા કર્યા હતા. ત્યારબાદ પોતાના ઘરમાં શોધખોળ કરતા બાળક મકાનના ઉપરના માળેથી લગેજ બેગમાં મળી આવતા પરિવારની શંકા સાવકી માતા જીનલ પર ગઈ હતી. ત્યારબાદ સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરતા પોલીસે ઘટનાસ્થળે જઈને બાળકના મૃતદેહને બેગમાંથી કાઢી હોસ્પિટલમાં PM માટે ખસેડવામાં આવ્યો હતો. શાંતિલાલે જીનલ સાથે બીજા મેરેજ 2 વર્ષ પહેલા કર્યા હતા. અમદાવાદની જીનલ પોતાની સાથે એક બાળકી સાથે આવીને શાંતિલાલના પરિવારમાં રહેતી હતી. સાવકીમાના કારણે સાસુબહુને બાળકોને લઈને અવારનવાર ઝઘડાઓ ચાલતા હતા. પોલીસે સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરતા ફોરેન્સિક ટીમ દ્વારા ડોગ સ્કવોડને બોલાવી હતી. ડોગે જીનલના ચપ્પલ અને કપડાને સૂંઘી ઓળખી બતાવ્યા હતા. હવે પોલીસે જીનલની અટકાયત કરીને પૂછપરછ હાથ ધરી છે. સચિન પીઠવા, CN24 ન્યૂઝ, સુરેન્દ્રનગર. બુલેટિન અહીં સમાપ્ત કરીશું. વધુ સમાચાર અને માહિતી માટે આપ જોતા રહો CN24 ન્યૂઝ. રજા આપશો. નમસ્કાર.